શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 460 મુંબઈ 2 અષાઢ વદ દસમ સોમ 1949 ભાઈ કુંવરજી શ્રી કલ્લોલ. શારીરિક વેદનાનો દેહનો ધર્મ જાણી, શારીરિક વેદનાને દેહનો ધર્મ જાણી અને બાંધેલા એવા કર્મોનું ફળ જાણી સમ્યક પ્રકારે અહિયાસવા યોગ્ય છે. ઘણીવાર શારીરિક વેદનાનું બળ વિશેષ વર્તતું હોય છે, ત્યારે ઉપર જે કહ્યો છે તે સમ્યક પ્રકાર રૂઢા જીવોને પણ સ્થિર રહેવો કઠન થાય છે. તથાપિ હૃદયની વિશે વારંવાર તે વાતનો વિચાર કરતા અને આત્માને નિત્ય અછેદ્ય અભેદ્ય જરા મરણાદિ ધર્મથી રહિત ભાવતા વિચારતા કેટલીક રીતે તે સમ્યક પ્રકારનો નિશ્ચય આવે છે. મોટા પુરુષોએ અહિયાસેલા એવા ઉપસર્ગ તથા પરિસહના પ્રસંગોની જીવમાં સ્મૃતિ કરી તે વિશે તેમના રહેલો અખંડ નિશ્ચય તે ફરી ફરી હૃદયમાં સ્થિર કરવા યોગ્ય જાણવાથી જીવને તે સમ્યક પરિણામ ફલીભૂત થાય છે અને વેદનાના ક્ષયકાલે નિવૃત્ત થઈ ફરી તે વેદના કોઈ કર્મનું કારણ થતી નથી. આ અવસર પરમ કૃપાળુ દેવના સમાધિ દિનની આરાધના કરવાનો અવસર આપને પ્રાપ્ત થયો છે. અને અહીં જેમ કહ્યું ને કે જ્યારે જ્યારે આવા પ્રસંગો બને ત્યારે મોટા પુરુષોએ અહયાસેલા એવા ઉપસર્ગ તથા પરિસરના પ્રસંગોની જીવમાં સ્મૃતિ કરી તે વિશે તેમનો રહેલો અખંડ નિશ્ચય તે આપના હૃદયમાં અખંડ રાખી અને જીવવું યોગ્ય છે. આટલી વિશાળ સંખ્યામાં ભક્તો ભેગા થયા છે. નિમિત્ત છે ચૈત્રવદ પાંચમ પરમ કૃપાળુદેવનું સમાધિ દિન. ભક્તને તો મૂંઝવણ થવાની જ કે આજે ભેગા મળી ને વિરહના પદો ગાઈએ, એ પરમાત્મા રૂપ સત્પુરુષના વિરહની પલો યાદ કરીને દુઃખી થઈએ કે એમના દિવ્ય જીવન અને દિવ્ય દેહ ત્યાગનો પ્રસંગ એ બેનું સ્મરણ કરીને આપનો આત્મા ઉજ્જવલ કરીએ. સ્વાભાવિક છે, જેટલો રાગ હશે એટલા વિરહના ભાવ જાગશે અને જેટલી ભક્તિ હશે તે મહાપુરુષોના આ જીવન, દિવ્ય જીવન અને દિવ્ય મરણ આ બંનેમાંથી પોતાના ભવિષ્યનું દર્શન અને વર્તમાનનું માર્ગદર્શન પ્રાપ્ત કરશે. પ્રભુના માર્ગે ચાલીને એક ધન્ય પલ એવી આવશે કે આ રીતે જ આ કલેવરને હું ત્યાગીશ એવું પોતાના ભવિષ્યનું દર્શન કરી શકે આ પ્રસંગે, પરંતુ વર્તમાનમાં માર્ગદર્શન મેળવી શકે, પ્રેરણા, ઉત્સાહ અને એ જાગૃતમય જીવન જીવવાનો સંકલ્પ. પ્રભુનું જીવન તો એક દરિયા જેવું છે અને જેમ દરિયામાં ઘણા રત્નો હોય તેમ એટલા બધા પ્રસંગો, રત્ન જેવા પ્રસંગો એ શ્રીમદના જીવનરૂપી દરિયામાં છે કે એક સત્સંગમાં તો બધા વીણીને તમારી આગળ બતાવવા પણ મુશ્કેલ છે. પરંતુ આજે ચૈત્રવદ પાંચમના નિમિત્તે એ પ્રસંગને તાદ્રશ્ય કરીએ. અહીં આપેલી આજ્ઞા કે વારંવાર જીવમાં વારંવાર લખ્યું, એકાદ વખત હોય એ જાણવા માટે છે, વારંવાર એના જેવી દશા પ્રાપ્ત કરવાનો માર્ગ છે. વારંવાર એ પ્રસંગ ચિત્તપટ ઉપર તાદર્શ્ય કરી અને બળ મેળવીએ, કેળવીએ. પરમ કૃપાળુ દેવનો એ સમાધિ મરણ પ્રસંગ
આદિ વ્યાધિ ઉપાધિ હોવા છતાં ચિત્તવૃત્તિનું ત્યાં ન જોડાવું અને ત્રિકાળી પૂર્ણ શુદ્ધ એવા આત્મ સ્વરૂપમાં જ લીન રહેવું, તે છે સમાધિ. અને આવી સમાધિપૂર્વક દેહ ત્યાગ કરવો, તે છે સમાધિ મરણ. જો દેહ ત્યાગ તો સર્વ દેહધારી જીવને આ પ્રસંગ તો આવે ને આવે, વ્યાધિનો આવે કે ન પણ આવે, પણ જે જન્મ્યું છે એને મૃત્યુની પ્રક્રિયા તો આવવાની. એટલે બીજી કોઈ તૈયારી કરો કે ન કરો, મૃત્યુની તૈયારી તો કરવા લાગો. તો મૃત્યુ વખતે બે દિશા ખુલે છે. વીર્યનો વેગ, એને બેમાંથી કોઈ બી એક દિશા ચૂઝ કરવાની રહે છે. એક દિશા છે જે પર તરફ જાય છે, એક દિશા છે જે આત્મ સ્વરૂપ તરફ જાય છે. તમે વ્યાધિ વખતે ચેક કરી લો ને કે વ્યાધિ વખતે પણ બે દિશા હોય, તમે કઈ દિશા પકડો? હું સમજાવું છું. બે દિશા, એક દિશામાં દવા, ડોક્ટર ને દીકરો છે, અને બીજી દિશા છે દેવ, ગુરુ, શાસ્ત્ર અને મુખ્યતઃ તો આત્મ સ્વરૂપ. આ દિશા તમને પકડી, તમારા પરિણામો સંકલેશ જ પામવાનો. કારણ કે ન તે દેહની સંભાળમાં કોઈ ભાગ ભજવી શકશે, ન તારા પરિણામોની સ્થિરતામાં. આ ત્રણે આ બાજુ વળ્યો હોત તો દેહ બચવામાં તો કઈ મદદરૂપ બનતે નહીં, દેવ, શાસ્ત્ર, ગુરુ પણ પરિણામોની સંભાળ રહેતે. પરિણામોની, તબિયતની નહીં. તબિયતની આ બાજુ, પરિણામોની આ બાજુ, અને સંકલેશ પરિણામ બી નહીં ને આત્માકાર પરિણામી માટે એક શુદ્ધ આત્મ સ્વરૂપ. બે દિશા છે. અને જ્યારે સાધકને આવો પ્રસંગ આવે કે તરત તે જાગૃત થઈ જાય છે. કાચબો જેમ એના અંગો સંકોરી લે છે, સંકોચી લે છે, તેમ જેવી ખબર પડે કે આ વિષમ ક્યાં તો વેદનાનો ઉદય કે આયુષ્યનો અભાવ, એવો કોઈ પ્રસંગ બનવાનો છે, એટલે જાગ્રત આત્મા તો એનો ઉપયોગ કાચવાની જેમ સંકોચી લે છે અને પોતાના આત્મ સ્વરૂપમાં બરાબર જમાવીને બેસે છે. ભાઈ, દુઃખ ન પામતો, માને ઠીક રાખજે. આ વ્યવહાર કરી પ્રભુએ એનો રોલ પહેલા પૂરો કર્યો. દીકરાનો રોલ, ભાઈનો રોલ એ પૂરો કર્યો. એટલે આમાં સ્વાર્થની તો નિશાની પણ દેખાતી નથી. પોતાનો રોલ કર્યો, હું આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. એમ એક શિષ્યનો રોલ, એક સાધકનો રોલ, એક જ્ઞાનીનો રોલ બી પૂરો કરી અને ચિત્તને પૂર્ણપણે ચૈતન્ય સ્વરૂપમાં કીધું. 5 કલાક સુધી એવી સમાધિ દશા રહી ને ક્યારે પેલી દેહ છૂટવાની ક્રિયા થઈ ગઈ એ ખબર ન પડી. એ તો જેનું ધ્યાન અત્યંત સૂક્ષ્મપણે શ્વાસની ગતિ પર હતું, એને ખબર પડી કે હવે દેહને આત્મા છૂટા પડ્યા. અને જે જાગ્રત સાધક ત્યાં ઊભો હોય એને તો ખબર પડી કે જે છૂટા હતા એ છૂટા જ રહ્યા. છૂટા હતા, પણ જ્યાં સુધી કોઈ ક્રિયામાં હતો આ આત્મા, કોઈ પ્રક્રિયામાં, કોઈ પ્રવૃત્તિમાં હતો, ત્યાં સુધીના છૂટા પડેલા દેહને આત્માનો ખ્યાલ નહોતો આવતો. જે અત્યારે ખ્યાલ આવે જ કે યંત્ર આપીને મશીન બી ચાલે અને છતાં ભીતર કોઈ ગતિ જ નહીં, સ્થિરતા. એવી વાત હતી. અરબસ્તાનનો મંસૂર અને મંસૂરને આત્માનંદની અથવા તો અંતર આનંદની અનુભૂતિ થઈ હતી અને એ જ ખુમારીમાં નિમગ્ન રહેતો. અને એ ખુમારીમાં રહેતો, તેથી આવા નિત્યક્રમો, ઇન્વર્ટેડ કોમાસ, રિચ્યુઅલ્સ એ બધા પાળી શકતો નહીં. અને તેથી લોકોએ કાન ભંભેરની કરીને સુલતાનને કીધું એ ઇસ્લામ ધર્મનો દ્રોહ કરે છે. અને એ સુલતાન પણ તે વખતે મૂડમાં નહીં હોય અને તેથી ફરમાન ઘોષણા કરાવી કે એને
એના હાથ પગ કાપી નાખવામાં આવે, ગામની વચ્ચે મંચ પર ચડાવી અને જો એ માફી ન માંગે તો એના હાથ પગ કાપવામાં આવે અને અંતે એને લઈ જવામાં આવ્યો મંચ પર. અને પહેલો હાથ કપાય છે અને મંસૂરના મુખ પર હાસ્ય છે, ભય તો નથી પણ હસે છે. લોકોને થોડું આશ્ચર્ય લાગ્યું. બીજો હાથ કપાય છે અને એ હજી પણ હસે છે. શિષ્યોને જરા જિજ્ઞાસા જાગી કે સંભાવ જેવી વાત તો સાંભળી હશે, પણ આ હસવાનું રહસ્ય સમજાયું નહીં. અને તેથી શિષ્યો પૂછે છે કે આપનું આ હસવાનું રહસ્ય શું? ત્યારે 2 હાથ કપાયેલા છે, કેટલી વેદના તમે સમજી શકો? જરા આંગળી આવી ગઈ કશે તો કેટલી એ વેદનામાં મંસૂર કહે છે કે આ દેહને તો મેં ક્યારનો છોડી દીધો છે. હવે આ મકાનના બારી બારના તમે તોડો તો બી ફરક શું પડી છે? કારણ કે આ દેહનો ત્યાગ તો મેં ક્યારનો કરી દીધો છે. હવે આ દેહમાં મારા પનું હું પનું રહ્યું નથી. અને હવે એના બારના કે બારી બારના તોડો તો બી મને કંઈ થતું નથી, મને કંઈ સ્પર્શતું નથી અને મને કદી એ સ્પર્શી શકે પણ નહીં. અને છતાં આ લોકો જે ખુશ થાય છે કે અમે મંસૂરને સજા આપી, એ લોકોની આ મૂર્ખતા ને ચાઇલ્ડિશનેસ ઉપર મને હસવું આવે છે. આ કેવી ખુમારી છે! જો સમાધિ મરણ એટલે તો ક્ષમતાપૂર્વક સ્થળાંતર કરવું. કોઈક વાર તમારું એક ફ્લેટ છોડીને બીજા ફ્લેટમાં જવાનું હોય અને એટલામાં તો કેટલી કટકટ કરે, કેટલો સામાન છે તો અલ્યા તે ભેગો કેમ કર્યો, અને હવે આટલો સામાન પાછું ત્યાં શિફ્ટ કરવાનું. હા, ક્ષમતાપૂર્વક સ્થળાંતર માત્ર શૂરવીરોનું આ પરાક્રમ છે કે આત્મશુરાતન પૂર્વક આ આત્માનું સ્થળાંતર થવા દેવું. જો સ્થળાંતર એટલે આ દેહ છોડ્યા ઉપર કંઈ જોર જ નથી, ખાલી સ્થળ બદલાય છે ને હું એ જ અને મારું સ્વરૂપ એ જ, અને સ્વરૂપમાં કાંઈ ફેર નહીં, અવ્યાબાદ સ્વરૂપ છે, જેમ છે તેમ, કોઈ જ ફરક નહીં, કોઈ જ ફરક નહીં. એક એસી રૂમમાંથી નોન એસી રૂમમાં જવું હોય તેમાં તો આપણે કેટલો ફરક થઈ ગયો એવું લાગે. અને અહીંયા ગમે તે સેટઅપમાં સ્થળાંતર થાય અને બિલકુલ સંકલેશ પરિણામ નહીં, આશ્ચર્ય નહીં, કૌતુક નહીં, ભય નહીં. જે વારંવાર વિમાનની મુસાફરી કરતો હોય, એટલે દર અઠવાડિયે એકાદ વાર કશે જવું પડતું હોય વિમાનમાં, હવે એને કોઈ પ્લેનના ટેક ઓફ કે લેન્ડિંગ વખતે કૌતુક બી નહીં, આશ્ચર્ય બી નહીં, એમ ભય પણ નહીં, ડર પણ નહીં. એ એની સીટ પર બેસી ગયો છે, તરત ઇનફ્લાઇટ મેગેઝિન કાઢે છે અને વાંચવાનું શરૂ કરે છે. એટલી વારમાં પ્લેન ચાલુ થયો રનવે પર, પણ એને બહાર જોવાની કોઈ ઉત્સુકતા લાગતી નથી. તે આમ કરીને જુએ ને, આપણે લાગે વર્ષે એક વાર કે આ પહેલી વાર બેઠો હશે. બારી આગળ બેસવાનો આગ્રહ રાખે, આપણે ખ્યાલ આવે કે બિચારો નવો નવો છે. પ્લેન ટેક ઓફ કરે ત્યારે પણ બહાર જોતો નથી, ઉપર આકાશમાં છે તો પણ બહાર જોતો નથી, કારણ કે વાંચનમાં એની જે એકાગ્રતા સધાયેલી છે તે ટકી રહે. આખી જર્નીમાં વાંચે ને લેન્ડ થતું હોય તો પણ એને કંઈક જબરદસ્ત કોઈ પ્રક્રિયા થાય અને પેલું ટાઈટ પકડવાની તો જરૂર જ નથી, હેન્ડલ તો જેમ સહેજે એ એના કાર્યમાં મસ્ત રહે છે. પણ કોઈ નવો નવો હોય એ ઉત્સુકતાથી વાર મેગેઝિન બી વાંચવાનું સ્ટાર્ટ કરે, પણ જેવું પ્લેન આમ છેલ્લું દોડવાનું શરૂ કરે ત્યારે તો ગમે તેવી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી ચાલતી હોય મૂકી અને એને બહાર જોવાનું મન થાય. કે આ આત્મા એવો તો એના અંતરના મેગેઝિનમાં લીન હતો કે આ પ્લેન રનવે પર જાય, લગ્ન, વ્યવહાર, વ્યવસાય, ભક્ત મંડળી થાય, બધું થાય, ત્યારે પણ એને કોઈ એવી ઉત્સુકતા કે ભય રહે, એવા કોઈ વિકલ્પ ન રહે, બધું જ થતું હોય. એ ત્યાં રનવે પર એમ કહીએ તો એ પણ દોડી રહ્યો છે, એમ પ્લેન દોડી, પણ એ એના કાર્યમાં એકાગ્ર બને. કારણ કે જ્યાં રુચિ હોય ત્યાં વિના મહેનતે એકાગ્રતા રહેવાની, અને જ્યાં રુચિ ન હોય ત્યાં બહુ પ્રયત્ન કરવા છતાં પણ એકાગ્રતા રહેવાની નહીં. આટલા મોટા પ્રસંગ બને તો પણ કોઈ બહાર જોવાનું પરિણામ ન થાય,
માને ઠીક રાખજે, હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. આ કેવી એક અદ્ભુત જીવન જીવ્યાની નિશાની છે. આવા એકાદ પ્રસંગે આખું જીવન કેવું જાગૃતિપૂર્વક, ભય આશ્ચર્ય વિનાનું, બહારમાં બનતી ઘટનાનો કોઈ કૌતુક કે ભય નહીં, એવી કોઈ બહિર્મુખ વૃત્તિ નહીં, કે આટલી મોટી ઘટના વ્યવહારથી જેને કહેવાય તેમાં પણ પરિણામોની કોઈ ચંચલતા નહીં, કોઈ ભય નહીં, પ્રસન્નતાપૂર્વક, આત્મલીનતાપૂર્વક, જાણે કે તમારી વસ્તુ તમને આપવાની હોય એમ અહીંયા કલેવરને ફેંકીને એ આત્માએ સ્થળાંતર કરી દીધું. કેવું છે, કેવી ખુમારીપૂર્વક. સતી સ્ત્રી હોય, સ્વેચ્છાથી, ઉત્સાહથી કેવી અગ્નિમાં પ્રસન્નતાપૂર્વક જાય છે અને એનો કલેવર ત્યાગી દે છે. આ પતંગિયું કેવું સ્વેચ્છાથી દીપકની જ્યોતમાં જાય છે. કોઈ રજપૂત હોય, એકદમ નબળો હોય ને ડૂબલો હોય, અને છતાં પેલું ઢોલ નગારું વાગે ને કે એવું એનું સુરાતન જાગે, એમ જે સંગ્રામે ચડ્યો હોય એવા આત્મસુરાતન વાળો સુરવીર બળવીર, તે જેવો આવો પ્રસંગ આવે એટલે વધારે ખુમારીપૂર્વક પોતાની ચિત્તવૃત્તિને ચૈતન્ય સ્વરૂપમાં સ્થિર કરીને સ્થળાંતર કરે. દેહના ત્યાગ એ તો આપને દેખાય એવી પ્રક્રિયા છે, પણ આત્મામાં જમાવટ એ તો માત્ર સાધકને પ્રિય થાય એવી ઘટના છે. મેં કીધું ને, રાગ હોય એટલું આપણે વિરહ તરફ દ્રષ્ટિ થશે, પણ જેટલી સાધકતા હશે, અને ભક્તમાં બંને ના હોય, એવો કયો ભક્ત આપણે પ્રિય લાગવાનો જે માત્ર સાધક હોય? વાત તો સાચી છે, કારણ કે એના ગુરુની જે લક્ષ્ય બંધાવ્યો છે એ લક્ષ્યમાં આગળ વધે, પણ જેટલો રાગ હોય એટલે એને બહારની ત્યાગની ક્રિયા દેખાય. પણ સાધક તરત જ આત્મની જમાવટ કરી ને કે વહેલો હું આ જ માર્ગે આવવા માંગુ છું, આવી જ મને સ્થિરતા જોઈએ છે. તો જ્યાં અજ્ઞાની આખું જીવન મૃત્યુની બીકમાં, મૃત્યુ વેલા એનું આ દુઃખ અનંતું થઈ જાય છે. આખું જીવન તો મૃત્યુના બીકમાં, અને મૃત્યુ આવે ત્યારે એના સંક્લેશની માત્રા એટલી બધી વધી જાય, અને એમાં જ્ઞાની ભીસાતો નથી. જ્યાં અજ્ઞાની ભયની મૃત્યુની ભીંસમાં ભીસાઈ જાય, ત્યાં જ્ઞાની મુક્ત અને મુક્ત રહે છે. પોતાના ત્રિકાળી સ્વરૂપની સંધિ કરી અને એ સંધિ ટકાવી રાખે એવી એમની આત્મદશા હોય છે. જ્યાં અજ્ઞાની ને જ્ઞાની બાહ્ય દ્રષ્ટિ તો બંનેની એક જ પ્રક્રિયા છે, દેહ ત્યાગની, પણ ભીતર કેટલી જુદી ઘટના છે કે એકના જીવનમાં આપણે દુર્ઘટના કહીએ, ભલે એક્સિડન્ટ ના હોય તો બી, અને બીજાના જીવનમાં અપૂર્વ ઘટના કહીએ. આત્મા કેવલ લગભગ ભૂમિકા સ્પર્શીને દેહ વિયોગ કરે. ભરત ક્ષેત્રમાં જે દશા પ્રાપ્ત કરી શકાય એવી ટોચની દશા પ્રાપ્ત કરી, એવું આ ભક્તોના ઉદ્ગાર નથી. દરેક ભક્તને તો એનો ગુરુ ભગવાન જ ભાસે, પરમાત્મા જ ભાસે, આમ જ હોય આમ ન જ હોય. પણ આ શ્રી મુખે આત્મદશા જેમને પ્રાપ્ત કરી છે, અને મૃષા બોલવાનું કંઈક પ્રયોજન નથી, એવો પુરુષ એમની દશા વ્યક્ત કરે. એ બી કોઈને સંબોધીને નહીં, પોતાની હાથ નોંધમાં. એ જો પુસ્તક મળ્યું ના હોત તો આજે આ દશાનો ખ્યાલ સુદ્ધા ના આવી શકતો. કોઈને કીધું નથી, ફરમાન કોઈ ઘોષણા કરી નથી, કોઈ એલાન કર્યું નથી, માત્ર પોતાની દશા પોતાને કહી, ચેકલિસ્ટમાં ટીક મુકાયું, બસ. કઈ ગતિમાં ગયા હશે શ્રીમદ. હવે કેટલાકને આ પ્રોબ્લેમ બહુ નડે, કારણ કે આટલી ઉચ્ચ આત્મદશા પ્રાપ્ત કરીને દેહ ત્યાગ કર્યો હોય તો કોઈના મનમાં બેસે કે ઉચ્ચમાં ઊંચું વૈમાનિક સ્વર્ગની પ્રાપ્તિ થઈ હશે, તો વળી કોઈ કહે કે મહાવિદે. નિશ્ચિંત રહેજો, ભાઈની ઉત્તમ ગતિ છે. હવે આનો વિવાદ છે કે ઉત્તમ ગતિ કોને કહેવાય.
ઉચ્ચ સ્વર્ગલોકમાં જવું એ બી વૈમાનિક જ મળે, કારણ કે આવો સાક્ષાત્કારી પુરુષના શુભ ભાવ બી એવા હોય જે એને ભવનપતિ કે વ્યંતરમાં ના લઈ જાય, એને વૈમાનિક સ્વર્ગ જ આપે. તો વૈમાનિક દેવ કે વલી મહાવિદ્ય ક્ષેત્ર કયું? મારું તો માનવું છે કે એમાં એમની ગતિ જ બંધ થઈ ગયેલી, એ આત્મામાં સ્થિર હતા. આત્મામાં જેને સ્થિરતા પામી હોય એની અંદરની ગતિ તો બંધ થઈ ગઈ છે, અને બહારની ગતિ જે હોય, જ્યારે તેઓ અહીં રાજચંદ્ર નામધારી દેહમાં હતા ત્યારે પણ એ દેહનું વેદન કર્યું નથી. જ્યારે પણ તેઓ ભરત ક્ષેત્રમાં હતા ત્યારે ભરત ક્ષેત્રનું વેદન કર્યું નથી. હવે સ્વર્ગલોકમાં ગયા હોય કે મહાવિદ્યમાં, ત્યાંના ક્ષેત્રનું પણ વેદન કરવાના નથી અને ત્યાંના દેહનો પણ વેદન કરવાના નથી. તો હવે કઈ ગતિ મહત્વની છે કે એમની આત્મસ્થિરતા જાણવી, પ્રશંસવી, ભક્તિ કરવી અને આરાધવી, એ મહત્વની વાત છે. કોઈ પણ ગતિમાં હોય પણ જ્યાં આત્મા સાથે સંધિ થઈ હોય ને, અહીં પણ તેઓ રાજચંદ્ર સાથે કોઈ સંબંધ નહોતો, અને અહીં પણ તેમને રાજકોટ સાથે કોઈ સંબંધ નહોતો, વવાનિયા સાથે કોઈ સંબંધ નહોતો, ભારત સાથે કોઈ સંબંધ નહોતો, ભરત ક્ષેત્ર સાથે કોઈ સંબંધ નહોતો. તો હવે એ સ્થળાંતરને કેટલો મહિમા અને શું મહત્વની વાત છે. અને જે મોક્ષને અનુભવતા હોય તે ક્યારે મોક્ષે ચાલ્યા? તું તારી ચિંતા કર, કે તારા હજી અનંત સંસારમાં કોઈ ફેર પડ્યો નથી. હવે ત્યાં અલ્પ સંસાર હોય, અંતિમ ભવ હોય કે નિર્વાણ પામીને મોક્ષ પધાર, કોઈ ફરક નથી પડતો. આત્માનો એ સિદ્ધ દશાનો આંશિક સ્વાદ તો 1947માં થઈ ગયો. સિદ્ધનો આત્માનું બોલો તમને એટલો મહિમા નહીં આવે, કારણ કે તમને બધું પેલું કોસ્મોલોજી સ્ટડી કરી છે ને કર્મ ગ્રંથો સ્ટડી કર્યા જ ને, એટલે સિદ્ધનું સુખ બોલું તો ઇમ્પ્રેસ થશો. કોઈ વાર આત્માના સુખથી તેમ કે આત્મા તો અમારી પાસે બી છે. એટલે એ જે તારી પાસે આત્મા છે ને નકામો છે. સિદ્ધનું સુખનો આંશિક સ્વાદ તો 1947માં કરી અને પછી ઉત્તરોત્તર વર્ધમાન થયો છે. હવે શું ફરક પડે છે? એટલે ગતિવતિના વિકલ્પ કરવાની વાત નથી, પણ જ્યાં ગતિ જ એકમાત્ર આત્મામાં હોય, એટલે કે સ્થિરતા હોય, તેની વાત કર. ચૌરેન્દ્રિય પ્રાણી જેની પાસે મન બુદ્ધિ નથી, મન જ નથી, પ્રોસેસિંગ ગેજેટ નથી, અને વેલ્યુએશન અને ઈષ્ટ અનિષ્ટની કલ્પના કરવી, ડિસિઝન કરવું, લેબલિંગ કરવું, જજમેન્ટ પાસ કરવું, એવી કોઈ ચીજ જ નથી એની પાસે. મન બુદ્ધિ નહીં ને પાછું કાન પણ નહીં, એટલે કોઈની સલાહ લેવા જેવા પણ પોસિબલ નથી કે કોઈક સલાહ આપીને કામ ચાલે, એવી પણ કોઈ શક્યતા નથી. માત્ર સ્પર્શ, રસ, ગંધ અને આવી માખી પણ જાણે છે કે ફટકડીમાં કોઈ રસ નથી ને સાકરના ટુકડામાં કેવી લીન રહે. સાકરના ટુકડા ઉપર કોઈ માખી બેઠી હોય તો આપણે ઉડાવવી પડે, ત્યાં સુધી ઉડે નહીં, એવી લીન થાય. અને ફટકડી ઉપર બેસે તો એ તરત ઉડી જાય. જેની પાસે મન બુદ્ધિ નથી એ પણ રુચિના બલથી, અંદરની રુચિના બલથી કેવું જાણી લે છે કે આ લીન કરવા જેવો પદાર્થ છે ને આમાંથી ઉડી જવા, આમાં કોઈ સ્વાદ જ નથી. જ્ઞાનીને આત્મ સ્વરૂપની આ અનુભૂતિ થવાના કારણે પંચ ઇન્દ્રિયના વિષયોમાં લીનતા થતી નથી. કોક સ્થળે તો એમ લખ્યું હોય છે કે પંચ ઇન્દ્રિયના વિષયો એને ઝેર જેવા ભાસે છે. એ તમારા રાગની સામે આ ઉપમા આપી છે. બાકી ઝેરમાં તો અણગમો છે. ફટકડી જેવી ફિક્કી લાગે છે. ચક્રવર્તીનું વૈભવ મળી જાય તો પણ જેને વિષ્ઠા જેવું લાગે તેને ચોક્કસ આત્મા પ્રાપ્ત થયો છે. પણ આત્મા પ્રાપ્ત થયો છે એટલે એ ચક્રવર્તીની પ્રવૃત્તિમાં ન હોય એમ ના સમજી લેતા. કારણ કે શુભનું ફલમાં ભોગવતા પણ દેખાય તો પણ શું ફરક છે એ જ પકડવાનું છે. કારણ કે માને ઠીક રાખજે એમ પણ બોલ્યા છે,
અને આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું એ પણ બોલ્યા છે. એટલે બરાબર બધું જ સ્વપર પ્રકાશક તત્વ અને બરાબર જાણે જ નહીં તો એમ બોલતા હોવા જોઈએ કે મને માં વાત કોઈના મને કાંઈ વિકલ્પ વર્તતા નથી, મને કાંઈ લેવા દેવા નથી, એવું કોઈક અદ્ભુત પ્રવચન બી પ્રકાશ્યું હતું. પણ માને ઠીક રાખજે, તું નિશ્ચિંત રહેજે અને હવે હું આત્મ સ્વરૂપ બરાબર એક એક ફાઇલ બંધ કરી અને ભીતર ગયા. જ્ઞાની બોલે તો બી બોલતા નથી, ખાય તો બી ખાતા નથી, ચાલે તો બી ચાલતા નથી. કારણ કે વાણી ફરમાવતા પણ અને ભોજન કરતી વખતે પણ ને વિકલ્પ વખતે પણ ઝુકાવ આત્મા તરફ છે, મુખ આત્મા તરફ છે ને પગ ત્યાં જાય, મુખ ત્યાં નથી. આવી અદ્ભુત જ્ઞાનીની દશા. સમ્યક દર્શનનું તો કેવી સમ્યક દર્શનની બલિહારી છે. સમ્યક દ્રષ્ટિ બલદની ખરી જે વિષ્ઠા ઉપર પડે એ વિષ્ઠાને પણ ધન્ય કીધું છે. કેવું? અને આવો કોઈક સમ્યક દ્રષ્ટિ જીવ જ્યારે સદગુરુ રૂપે આપને મળે તો સદગુરુ રૂપે સમ્યક દ્રષ્ટિ મળે એટલે શું છે કે ચર્મ ચક્ષુ કરતા અંતરના ચક્ષુનું હવે કામે લગાડવી પડશે. કારણ કે હી ઇઝ સો મચ ઇન ધ વર્લ્ડ એન્ડ નોટ ઇન ધ વર્લ્ડ. હી ઇઝ સો મચ લાઈક અસ એન્ડ સો મચ નોટ લાઈક અસ. વાત કરે ત્યારે આપણે બંને એક કિનારામાં હોય એવું લાગે, અને જ્યારે પરિણામ ઉપર અભિપ્રાય ઉપર દ્રષ્ટિ કરે તો એમ લાગે આપણે આ કિનારે ને એ પેલા કિનારે છે. ક્રિયા વખતે એક કિનારા પર લાગે, પણ જરા અંતરચક્ષુ ખોલીને જુઓ તો કે બે જુદી જ ક્રિયામાં. એક બાજુ વ્યવસાય હોય અથવા તો સમજો ને ભક્તોનું સંચાલન કરવાનું હોય, સંઘનું સંચાલન, સંસ્થાનું સંચાલન, એ કરતા દેખાય ત્યારે આપના જેવા લાગે. અને જ્યારે એમની ધ્યાનની સ્થિરતા જોઈએ ત્યારે લાગે આ આત્માથી બહુ દૂર ન ગયો હોય તો જ સ્થિર થઈ શકે. કારણ કે આપણે બંને આ જ ક્રિયા કરી અને હવે મને ધ્યાન વખતે આ જ વિચારો આવે છે અને એ તો ગુપ્ત થઈ ગયા. એટલે આમાં હતા જ નહીં. સો મચ નોટ લાઈક મી. નાઉ સો મચ નોટ લાઈક મી આ જેમ જેમ પકડાય ને તેમ તારું સમ્યક દર્શન નીકળતા. સામાન્યપણે તો મંદિર જોઈને માથું ઝૂકે. માથું ઝૂકે એટલે મન ઝૂકે. માથું તો એક અભિવ્યક્તિ છે, મન ઝૂકે. સાધક કે મારું મન જ્યાં ઝૂકે ને એને હું મંદિર ગણીશ. જે પુરુષના દર્શનથી મારું મન ઝૂકવા તૈયાર થાય મારા માટે એ મંદિર. અને તેથી જ સંતોને જંગમ તીર્થ કીધા છે. આ બધા શાસ્ત્ર પ્રમાણ છે. ભાવની અભિવ્યક્તિ એક અલગ છે. આવા દિવસે ભાવની અભિવ્યક્તિ તો થાય ને થાય, પણ એની સાથે શાસ્ત્ર પ્રમાણ છે જંગમ તીર્થ. તે સાધુ, તે સદગુરુ શું કહે છે? આવી દશા કઈ રીતે પ્રાપ્ત થાય? જે કરે છે તે તારે કરવું. સામાન્યપણે તો આ વચન આમ ઠીક જ છે, પણ સાધક તો ઊંડો ઉતરે કે જે એમને કર્યું તે હું કરું તો એના જેવી દશા પ્રાપ્ત નહીં થાય. કોઈ એનાથી એક્ઝેક્ટ ઉલટી દશા પ્રાપ્ત થાય. જે રીતે એમને પ્રાપ્ત કર્યું, જે રીતે એ રીતે, અને એના માટે એમની આજ્ઞા ઉપર જ આધાર રાખવાનો બનશે. નહીં કે એમના અનુકરણ, પણ એમની આજ્ઞા પ્રત્યે મારું ઢલાન. એટલે જે કરે તેમ નહીં, જે કહે તેમ કરવું એ જ યથાર્થ માર્ગ છે. એક સંત જાય છે ને કોઈ એનામાં આશ્રમમાં અને કે તમારા ભક્તિ માર્ગમાં તો ચમત્કાર બહુ થાય, કારણ કે ત્યાં બેઠા હતા ને પદ ગાય બેન મૂંગા વાચા પામતા, પંગુગીરી ચડી જાય, ગુરુ કૃપા બલ. હવે પેલો બિચારો જ્ઞાન માર્ગી એમ કે પુરુષાર્થ કરવાનો હોય ને આ તો બધું ગુરુ કૃપા બલ. એટલે કે તમારા ભક્તિ માર્ગમાં ચમત્કાર બહુ થાય. પેલા સંતે કીધું કે આ મૂંગા વાચા પામે ને પંગુ ઘેરી ચડી જાય એ ભક્તિ માર્ગનો ચમત્કાર નથી, ભક્તિ માર્ગનો સ્વાભાવિક ક્રમ છે. હી ડિડન્ટ ડિનાય. આવું તો ઘણું થાય. ન રડતો હોય તે રડતું જ થઈ જાય, અને બહુ રડતો હોય તે હસ્યા જ કરે. આવું બધું આમ વિચિત્ર તો બહુ થાય. ભક્તિ માર્ગમાં એક જ ચમત્કાર થાય કે પૂતગલનો પ્રેમી એ પરમાત્માનો પ્રેમી બની જાય. એક ચમત્કાર, પછી બધું સ્વાભાવિક છે.
આવી ભક્તિ પરમ કૃપાળુ દેવ પ્રત્યે જાગે, એ જાગૃતિ ટકી રહે જીવન પર્યંત, જીવન દરમિયાન, જીવન પર્યંત અને જીવનના અંત સુધી આ ટકે. અને આવું સમાધિ મૃત્યુ એમની કૃપાથી આપને થાય એ મંગલ ભાવના છે.